વિક્રમભાઈ ઠાકોર માટે તો સારામાં સારું, કારણ કે અત્યારે આ ઠાકોર સમાજનું અમારા સમાજનું ઘરેણું કહેવાય. બરાબર, શ્રદ્ધાંજલિના પ્રોગ્રામ કરું છું. તો આપણે સંધુ અત્યારે સારું જ કરી છે. કંઈક પ્રોબ્લેમ પડતો હોય તો આપણને સાથ સહકાર એ આપી શકે આપણે વિક્રમ ઠાકોરને. જોડાયા છે જે રણજીતભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે. હા, સ્વાગત છે. હવે રણજીતભાઈ, પહેલા તો આપનો પરિચય આપી દઈશું. મારું ગામ ખંપાળિયા, તાલુકો મૂળી, જિલ્લો સુરત, અને રહેણાંક અત્યારે હાલમાં મોરબી છે. એ ભજન, દાંડિયા, ગરબા બધું હું કરું છું. નાનું નાનું હાલ્યા છે. પેલા કયું ભજન ગાશો અત્યારે? ગુરુ તારો પાર નો પાયો, એ ગુરુ તારો પાર નો પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલિક તમે રે, એ તારો તો એ અમે તરીએ, એ અમે તરીએ, એ અમે તરીએ. ભજન ક્ષેત્રે કેટલા વર્ષોથી જોડાયા? ભજનમાં 20 વર્ષથી. 20 વર્ષથી. કેટલી ઉંમરે ભજન ગાવાનું ચાલુ કર્યું છે? હું 15 વર્ષનો હતો ને ભજન નિશાળીમાં સ્કૂલમાં ગાતો. અને આપનો અભ્યાસ કેટલો કરેલો અભ્યાસ ને કઈ સ્કૂલમાં કરેલો? અહીંયા અમારા ગામમાં હું ખાલી 4 જ ભણેલો હતો. એને અત્યારે પ્રોગ્રામો કરતા હશો, લાઈવ પ્રોગ્રામ? હા, લાઈવ પ્રોગ્રામ કરું છું. પછી આપણે શ્રદ્ધાંજલિના પ્રોગ્રામ કરું છું, લગ્નના પ્રોગ્રામ કરું છું. કયા કલાકારને ફોલો કરો છો અત્યારે ભક્તિ લાઈનમાં? કયા કલાકારને જોઈને શીખ્યા? અત્યારે વધારેમાં વધારે હું માનું છું અમારા સંતવાણીમાં, કારણ કે જો રામદાસ છે, પછી શૈલેષ મહારાજ છે, એને વધારે માનવામાં, અને ઓમ આપણે વિક્રમ ઠાકોરને ગીતોમાં. વિક્રમ ઠાકોર. ઓ ગોરી મોરી, ઓ ગોરી મોરી, એકવાર મળવાને મને આવજે, ઓહો એકવાર મળવાને મને આવજે, તો સાજણ મોરી, એકવાર મળવાને મને આવજે. વિક્રમભાઈ ઠાકોર માટે તો સારામાં સારું, કારણ કે અત્યારે આ ઠાકોર સમાજનું અમારા સમાજનું ઘરેણું કહેવાય. બરાબર, એટલે એ માટે તો આપણે સંધુ અત્યારે સારું જ કરી છે. ને કંઈક પ્રોબ્લેમ પડતો હોય તો આપણને સાથ સહકાર એ આપી શકે. હવે આપો ભજનિક કલાકાર છો, સાથે સાથે સિંગર પણ છો? હા, સિંગિંગ પણ કરો છો? હા, સિંગિંગ પણ સાથે કરું છું. તો બીજું કોઈ ગીત ગાવાની ઈચ્છા? હા, તે બીજું ગીત તમને સંભળાવું, કારણ કે દેશી ગીત, અમારા ગામડાના દેશી ગીત તમને સંભળાવું. એ મુખ મારે મોરલી, કાંખમાં જોલી, માથે એને ઉપાડેલ નાગ, જોગી બાવા, જોગી બાવા જોગણ બનાવું તુને યાદ, જોગી બાબા જોગણ બનાવું તુને યાદ, જોગી બાબાને ઉતારા રે ઓરડા, જોગી બાબાને ઉતારા ઓરડા, જોગણ ને મેળ્યું નમોલ, જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવું તુને યાદ, જોગી બાબા જોગણ બનાવું તુને યાદ. એક મારું સોંગ છે, મારા ખુદનું લખેલું ને ખુદનું ગાયેલું હતું. એ એક તમને સોંગ સંભળાવું. એ હૈયા ના ઈંડોળે તને હિચકાવતો,
રુદિયાની રાણી બનાવી તને રાખતો, એ તારો ભરોસો કર્યો સૌથી વધારે, ઈશ્વર જાણે હવે મળશું પાછા ક્યારે, એ તારા કારણે મા બાપ છોડી દીધા, તારા વિશ્વાસે ઘર-બાર મેલી દીધા. આવું આપણી પાસે સોંગ આ મેં ખુદ લખ્યું હતું ને ખુદ ગાયું હતું.